गुड मॉर्निंग स्टूडेंट, जय स्वामीनारायण। सब्जेक्ट ऑटोमोबाइल ट्रांसमिशन मैकेनिज्म। इन दिस सब्जेक्ट लास्ट टाइम प्रीवियस लेक्चर वी आर डिस्कसिंग अबाउट द स्टीयरिंग मैकेनिज्म एंड फंक्शंस ऑफ फ्रंट एक्सल। आ सब्जेक्टनी अंदर आपणे यूनिट नंबर 6 फ्रंट एक्सल एंड स्टीयरिंग मैकेनिज्म स्टार्ट कर्युं हतुं, जेनी अंदर आपणे लास्ट लेक्चर नी अंदर डिस्कस कर्युं हतुं के फ्रंट एक्सलना फंक्शन शू छे, फ्रंट एक्सलनुं कार्य शू छे। देन आफ्टर आपणे स्टीयरिंगना फंक्शन्स जोया हता, फंक्शन ऑफ स्टीयरिंग एंड स्टीयरिंग मिकेनिज्म। में तमने एक फिगर ड्रॉ करीने समझावी हती के विच कॉम्पोनंट आर इन्क्लूड इन द स्टीयरिंग मिकेनिज्म। स्टीयरिंग मिकेनिज्म में कया कया कॉम्पोनंटनो समावेश थई जाय छे। आजे आपणे नेक्स्ट आगळ जोईशुं। जे स्टीयरिंग मिकेनिज्म आपणे जोई हती फरीथी एकवार रिपीट करी देशुं। एनी अंदरथी कयो टॉपिक आपणे स्टडी करवानो छे ते आपणे आજે જોઈશું। સૌથી પહેલા તો આપણે સ્ટડી કરીશું ટાઈપ્સ ઓફ સ્ટીયરિંગ મિકેનિઝમ, એટલે કે જે સ્ટીયરિંગ મિકેનિઝમ પહેલાંની ઓલ્ડ વ્હીકલમાં મેં તમને વાત કરી હતી તે મુજબ કે ઓલ્ડ વ્હીકલમાં તમે જોયું હોય તો કે તમારે 2-3 વાર તમારે સ્ટીયરિંગ રોટેટ કરાવો ત્યારે તમારે વ્હીકલને ટર્ન લાગતો હતો। જ્યારે અત્યારની મોડર્ન વ્હીકલની અંદર કેવું થઈ ગયું છે, તમે ખાલી ઈશારો કરો તો પણ તમારે टर्न लागी जाए छे। देट मीन्स के ड्राइविंग एफर्ट, ड्राइवर ने टर्न लेवा माटेनो जे एफर्ट छे ते अत्यारे घणो ओछो थई गयो छे। एनुं रीजन शुं छे कि इम्प्लिमेंट ऑर न्यू एडवांस टेक्नोलॉजी इन दी स्टीयरिंग मिकेनिज्म। स्टीयरिंग मिकेनिज्म में नवी एडवांस टेक्नोलॉजी लाव्या छे अने तेनुं इम्प्लिमेंट करवामां आव्युं छे सेंसर थ्रू। એટલે જે ડ્રાઇવિંગ એફર્ટ જે લગાવવો પડતો હતો, ડ્રાઇવરને જે થાક લાગતો હતો તે અત્યારે ઘણો ઓછો લાગે છે। જ્યારે પહેલાંના વ્હીકલમાં હજુ પણ તમે જગ્યાએ અમુક ટાઈમે હેવી કોમર્શિયલ વ્હીકલમાં તમે જોયું હશે તો મેન્યુઅલ ટાઈપ ગિયરબોક્સ આવે છે, સ્ટીયરિંગ ગિયરબોક્સ। મારુતિ 800 લાવો, ફન્ટી છે, એની અંદર બી તમે જોઈ શકો છો કે હજુ પણ મેન્યુઅલ ટાઈપ સ્ટીયરિંગ મિકેનિઝમ આવે છે કે જેની અંદર કોઈ પાવર સ્ટેરિંગ કે ઇલેક્ટ્રોનિક પાવર સ્ટેરિંગ આવતું નથી। તો અહીંયા જે ડાયાગ્રામ તમને દેખાય છે તે છે મિકેનિકલ ટાઈપ સ્ટેરિંગ ગિયરબોક્સ। તો સૌથી પહેલાં આપણે સ્ટડી કરીશું, આજનો જે ટૉપિક છે, ક્વેશ્ચન્સ જે છે તે છે ટાઈપ્સ ઓફ स्टीयरिंग मैकेनिज्म। स्टीयरिंग मैकेनिज्म केतला टाइप ने व्हीकल में यूज થાય છે તે જોઈએ। तो फर्स्ट वन इज ओल्ड व्हीकल में जे आती थी ते मैकेनिकल टाइप स्टीयरिंग मैकेनिज्म, जे તમે અહીંયા જોઈ શકો છો રેક એન્ડ પિનિયન ટાઈપ છે। ये स्टीयरिंग गियरबॉक्स ना टाइप्स है स्टूडेंट। तो स्टीयरिंग गियरबॉक्स ना टाइप्स आपणे आगळ जोईए, पण सौथी पहेला ए समझिए कि आ जे स्टीयरिंग मिकेनिज्म जे आखी आखी छे कॉम्पोनट जे छे, जेम के स्टीयरिंग छे, स्टीयरिंग व्हील छे, स्टीयरिंग कॉलम छे, स्टीयरिंग गियरबॉक्स छे, स्टीयरिंग लिंकेज छे, रेक पिनियन, स्टॉप एक्सल, व्हील हब साथे किंग पिन अने व्हील, આ આખી આખી મિકેનિઝમ કેટલા ટાઈપની વ્હીકલમાં યુઝ કરવામાં આવે છે। તો દેર ઇઝ અ મેઇનલી 3 ટાઈપ્સ ઓફ સ્ટીયરિંગ મિકેનિઝમ। 3 ટાઈપની સ્ટીયરિંગ મિકેનિઝમ ઓટોમોબાઈલ વ્હીકલમાં યુઝ કરવામાં આવે છે। એમાં ફર્સ્ટ જે તે છે મિકેનિકલ ટાઈપ, સેકન્ડ વન ઇઝ હાઇડ્રોલિક પાવર સ્ટેરિંગ। પાવર સ્ટેરિંગના સ્ટુડન્ટ બે પ્રકાર છે અહીંયા। અત્યારની દરેક વ્હીકલમાં પાવર સ્ટેરિંગ જ યુઝ થાય છે, પણ દરેક કંપની વાઇઝ મોડલની અંદર બે ટાઈપના પાવર સ્ટેરિંગ આવે છે। એક હોય છે હાઇડ્રોલિક પાવર સ્ટેરિંગ અને બીજું હોય છે ઇલેક્ટ્રોનિક પાવર સ્ટેરિંગ।
देट मीन्स के बीजा नाम थी पण आमने ओळखाय छे, ईपीएस कहेवामां आवे छे। सर्विस स्टेशनोमां ने गेरेजोमां जशो स्टूडेंट तो तमने आ नाम सांभळवा अत्यारे खास मळशे कि ईपीएस टाइप पावर स्टेरिंग छे, इलेक्ट्रॉनिक पावर स्टेरिंग जे सेंसर बेज होय छे। आ पण एक पावर स्टेरिंगनो टाइप छे पण ए ऑपरेट थाय छे ऑइलथी। कया फोर्सनो आमां यूज करवामां आवे छे? हाइड्रोलिक माटे ऑइल ने प्रेशराइज करीने हाइड्रोलिक प्रेशर द्वारा जी स्टीरिंग ऑपरेट करवामां आवे छे तेने पावर स्टीरिंग कहीशुं। वन बाय वन आपणे जोईए, तमने विडियोना अंते पण एक प्रेजेंटेशन विडियोना माध्यमथी मैं एक विडियो पण बताविश एक्चुअली वर्क कई रीतना करे छे। ए पहेला आपणे ए समजीए कि ज्यारे एक्जाममां क्वेश्चन्स पूछाय स्टीरिंग मिकेनिझमना टाइप्स, एमां मिकेनिकल, हाइड्रोलिक के इलेक्ट्रॉनिक, तो तमारे डायग्राम केवो ड्रॉ करवानो छे ए पहेला समजीए। स्टार्ट करीए आपणे मिकेनिकल टाइप स्टीरिंग मिकेनिझम थी। तो मिकेनिकल टाइप स्टीरिंग मिकेनिझम में स्टूडेंट बात करिए तो एनी अंदर यूज जे थाय छे स्टीरिंग गियर बॉक्स ते छे रेक एंड पिनियन टाइप। आ टाइपनी मिकेनिकल टाइप जे स्टीरिंग छे एकदम सीम्पल टाइप छे। स्टीरिंग व्हील आवशे, गियरबॉक्स आवशे जेनी अंदर रेक एंड पिनियन होय छे, स्टीरिंग कॉलम, कॉलमना एंड ऊपर एक गियर लगावेलू होय छे अने गियर ऊपर हेलिकल गियर जेने कहेवाय। हेलिकल गियरना टीथ 45 डिग्रीए एक गियरना टीथ होय छे। સ્ટીરિંગ કોલમના એન્ડ ઉપર જે પિનિયન હોય છે એની સાથે જે ફ્રન્ટ એક્સલ હોય છે આની ઉપર છે, આ છે તમારી ફ્રન્ટ એક્સલ, એની અંદર એક શાફ્ટ હોય છે જે શાફ્ટ ઉપર આવી રીતના ઇન્ટરનલ થ્રેડ હોય છે। ધેટ મીન્સ કે જે આ શાફ્ટ જે છે તે શાફ્ટ ઉપર કંઈક આવી રીતના ઇન્ટરનલ થ્રેડ હશે અને આ જે ગિયર છે તે ગિયર તમારે આવી રીતના મેચિંગ મારવું છે અને આ શાફ્ટ છે। હવે તમે સમજો કઈ રીતના એકચ્યુઅલી વર્ક થાય છે, તમારે આવી રીતના સિમ્પલ બ્લોક ડાયાગ્રામ, લાઇન ડાયાગ્રામ તમારે ડ્રો કરવાનો રહેશે રેક એન્ડ પિનિયન ટાઈપ સ્ટીરિંગનો। મિકેનિકલ ટાઈપ સ્ટીરિંગ છે પણ આને નામ શું આપીશું? એક્ઝામમાં તમારે પૂછાય છે રેક એન્ડ પિનિયન ટાઈપ સ્ટીરિંગ મિકેનિઝમ। ઓકે સ્ટુડન્ટ, તો રેક એન્ડ પિનિયન ટાઈપ સ્ટીરિંગ મિકેનિઝમ જે છે એની અંદર જોઈએ તો સિમ્પલ કન્સ્ટ્રક્શન છે, સ્ટીરિંગ વ્હીલ, કોલમ, ગિયરબોક્સ અને એન્ડ ઉપર સ્ટીરિંગ કોલમના એન્ડ ઉપર એક નાનું પિનિયન ફિટ કરેલું હોય છે જેના ઉપર આઉટર ટીથ હોય છે। હેલિકલ ટાઈપ ગિયર વપરાય છે કે જેની ઉપર આઉટર ટીથ હોય છે અને તે મેચ થતા હોય છે ઇન્ટરનલ ટીથ ઓફ રેક। રેકના જે આખે આખાની અંદર ટીથ નથી હોતા સ્ટુડન્ટ, અહીંયા આ બે ફ્રન્ટ વ્હીલ જે છે આખે આખી રેકમાં ટીથ નથી હોતા, અડધી રેકમાં ટીથ હોય છે। જેટલા સુધી તમારું વ્હીલ આ સાઈડ તમારે ટર્ન લેવું હોય તો આ વ્હીલ તમારું 45 ડિગ્રી સુધી મૂવમેન્ટ કરશે, તો ત્યાં સુધી જે રેક નીકળવી જોઈએ એટલા પોર્શનની અંદર એટલા ભાગમાં એની ઉપર ટીથ આપેલા હોય છે। હવે જોઈએ એનું વર્કિંગ કન્સ્ટ્રક્શન સમજ્યા, ફંક્શન શું છે સ્ટુડન્ટ? તો તમને સમજાય છે કે સ્ટીયરિંગ વ્હીલની મોશન કેવી છે? રોટરી મોશન। તો રોટરી મોશનમાંથી રેસિપ્રોકેટિંગ મોશનમાં કન્વર્ટ કરવાનું કામ કરે છે, ક્લિયર? રોટરી મોશનમાંથી એંગ્યુલર મોશનમાં તમારું વ્હીલ એંગલે ટર્ન થાય છે 30 ડિગ્રી, 45 ડિગ્રી, 60 ડિગ્રી, તમારે જેવો ટર્ન લેવો હોય તેવો। તો તમે જે મોશન આપો છો, તમે જે ફોર્સ આપે છે, ડ્રાઈવર જે એફર્ટ આપે છે તે હોય છે રોટરી મોશનમાં। રોટરી મોશનમાં સ્ટીયરિંગ ગિયર બોક્સ એટલે કે રેક એન્ડ પિનિયન તમારે એંગ્યુલર મોશનમાં તમને કન્વર્ટ કરે છે। દેટ મીન્સ કે તમારે આ સાઈડ ટર્ન લેવો હોય સ્ટુડન્ટ, પેલી સાઈડ તમે જ્યાં સ્ટીયરિંગ વ્હીલ આમ ફરશો એટલે તમારો પિનિયન જે છે આ સાઈડ રોટેટ થશે, તમારી રેક આ સાઈડ થશે
आ साइड तमारी मुवमेंट थशे रेक, तमारा व्हील केवा थशे आनी मुवमेंट आवी थशे कि आ साइड तमारे टर्न लागशे, आ साइड तमारे टर्न लेवो होय तो तमारो पिनियन आ डायरेक्शन में फरसे आ साइड, तो तमारी पिनियन रेक नी मुवमेंट केवी थशे आ साइड थशे, आ साइड जशे एटले तमारो आ साइड नु टर्न लागशे। तो आवी रीतना रेक अने पिनियन द्वारा ये ट्रेक रोड होए छे व्हीलनो, ये ट्रेक रोड ने मूवमेंट करावीने तमारा व्हीलनो एंगल चेंज करीने तमे इजीली टर्न लई शको छो। तो आपणे आ समझ्या मिकेनिकल टाइप सिंपली रेक एंड पिनियन टाइप स्टीयरिंग मेकेनिज्म। नेक्स्ट बीजू जोईए तो हाइड्रोलिक पावर स्टीयरिंग। सौथी पहला डायग्राम थोड़ो आपणे चेंजिस करीशुं अहींया। हाइड्रोलिक पावर स्टीयरिंग में शू डिफरंट होय छे, तमे अहींया जुओ छो सिंपल मिकेनिज्म में बीजू कोई ऑप्शन नथी, डायरेक्ट तमारो आ रोड फेवरो छे एटले अहींया वपराय छे। पर हाइड्रोलिक पावर स्टीयरिंग में अहींया एक प्रेशराइज करवा माटे एक मोटर आपेली होय छे, जेना कहेशु आपणे पावर स्टीयरिंग, पावर स्टीयरिंग मोटर, जेनी अंदर फ्लूइड भरेलू होय छे अने हाइड्रोलिक ऑइल ने प्रेशराइज करे छे ते मोटर, अने पछी आगळ आ पिनियन ने आवे छे, तो अंदर रेक एंड पिनियन ज छे। पण पहेला आपणे आ पिनियन ने रोटर डायरेक्ट हाथ वडे करावता था, अहींया हाथ वडे तमे फेरवशो एटले तमारो फोर्स मल्टीप्लाय करशे तमारी पावर स्टीयरिंग मोटर, जेना द्वारा तमारो हाइड्रोलिक प्रेशर जनरेट थशे अने हाइड्रोलिक प्रेशर ना लीधे तमारुं पिनियन ओछी एफर्टे वधारे काम करशे। एटला माटे आने कहेवामां आवे छे हाइड्रोलिक पावर स्टीयरिंग, जेनी अंदर ऑइल प्रेशर नो यूज करीने स्टीयरिंग ने चलावामां आवतुं होय छे, हाइड्रोलिक पावर स्टीयरिंग। हवे जोईए आपणे इलेक्ट्रॉनिक पावर स्टीयरिंग के ईपीएस में शू फरक होय छे। इलेक्ट्रॉनिक पावर स्टीयरिंग में जोईए तो स्टूडेंट अहींयाथी तमारो डायग्राम में चेन्जिस थशे, अहींया वॉर्म गियर वपराय छे, वॉर्म गियर साथे एटैच करेलू होय छे, एक अहींया बन्ने सेंसर आपेला होय छे जेने वीएसएस सेंसर कहेवाशे। वॉर्म गियर नो केबल कनेक्शन सेंसर नो एक ईसीयू इलेक्ट्रॉनिक कंट्रोल यूनिट द्वारा सेंस थतो हशे। ईसीयू नो पावर तमारा स्टीयरिंग गियर बॉक्स में जशे, अहींया वचमां तमारुं स्टीयरिंग गियर बॉक्स लगावेलू होय छे। અને એમાંથી પછી તમારા સ્ટીયરિંગ વ્હીલ ઉપર હોય છે, દેટ્સ મીન્સ કે અહીંયા બે સેન્સર જે લગાવેલા છે તેને આપણે કહીશું VSS, એટલે કે વિહિકલ સ્પીડ સેન્સર। ખાસ યાદ રાખજો સ્ટુડન્ટ, VSSનું ફૂલ ફોર્મ વિહિકલ સ્પીડ સેન્સરનો યુઝ કરવામાં આવે છે ઇલેક્ટ્રોનિક પાવર સ્ટીયરિંગ, જે સેન્સ કરે છે, શું સેન્સ કરે છે, શું ડિફરન્ટ છે અહીંયા આ બે સ્ટીયરિંગ કરતાં તે જોઈએ સમજીએ તો, કે જેની અંદર વ્હીલની રોટેશનની સ્પીડ કેટલી છે। સપોઝ કે 40ની સ્પીડ છે વ્હીકલની, 60ની સ્પીડ છે, 80ની સ્પીડ છે, આ સ્પીડ તમારે સેન્સ કરે છે, અને સેન્સ કરેલી જે સ્પીડ છે તે તમને ઇસ્યુમાં સિગ્નલ મોકલશે કે 60ની સ્પીડ છે તો તમારે જે એફર્ટ આપો એ એફર્ટ કેટલો લાગવો જોઈએ, તો એ સેન્સર VSS સેન્સર કામ કરે છે। ECU જણાવશે સ્ટીયરિંગ ગિયરબોક્સને કે સ્ટીયરિંગ ગિયરબોક્સની અંદર આટલો એફર્ટ આગળ રિક્વાયર છે, એટલા તો આટલો ટર્ન તમારે લેવાનો છે।
તો આની અંદર સ્ટુડન્ટ વપરાય છે સેન્સર, VSI સેન્સર, જે ECU ઇલેક્ટ્રોનિક કંટ્રોલ યુનિટ સાથે કનેક્ટેડ હોય છે, એના વોલ્ટેજ સિગ્નલ દ્વારા ઓપરેટ થાય છે, એટલા માટે એને કહેવામાં આવે છે ઇલેક્ટ્રોનિક પાવર સ્ટેરિંગ, જેને EPS પણ કહેવામાં આવે છે. રાઈટ સ્ટુડન્ટ, તો અહીંયા સમજે આપણે ધેર ઇઝ અ મેઇનલી થ્રી ટાઈપ્સ ઓફ સ્ટેરિંગ મિકેનિઝમ, મિકેનિકલ ટાઈપ, હાઇડ્રોલિક ટાઈપ અને ઇલેક્ટ્રોનિક પાવર સ્ટેરિંગ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ હવે. ટાઈપ્સ ઓફ સ્ટેરિંગ ગિયરબોક્સ, સ્ટેરિંગ ગિયરબોક્સ તમારે કેટલા ટાઈપના હોય છે, જે અહીંયા તમે ફિગરમાં જોઈ શકો છો સ્ટુડન્ટ, કે સ્ટેરિંગ ગિયરબોક્સનું કાર્ય શું હતું, આ સ્ટેરિંગ ગિયરબોક્સનું ફંક્શન શું છે, સ્ટીયરિંગ વ્હીલ કેવી મોશનમાં છે, રોટરી મોશનમાંથી એંગ્યુલર મોશનમાં કન્વર્ટ કરવાનું કામ કરે છે સ્ટીયરિંગ ગિયરબોક્સ, એના ટાઈપ્સ કયા કયા હોય છે તે જોઈએ. તો ધેર ઇઝ અ મેઇનલી ફાઇવ ટાઈપ્સ ઓફ સ્ટીયરિંગ ગિયરબોક્સ આર યુઝ્ડ ઇન ઓટોમોબાઈલ વ્હીકલ સ્ટીયરિંગ મિકેનિઝમ. ફર્સ્ટ વન ઇઝ વોર્મ એન્ડ વોર્મ વ્હીલ, વોર્મ એન્ડ વ્હીલ. સેકન્ડ વન ઇઝ કેમ એન્ડ ડબલ રોલર. થર્ડ વન ઇઝ વોર્મ એન્ડ નટ. ફોર્થ વન ઇઝ રેસિપ્રોક્રેટિંગ બોલ ટાઈપ. એન્ડ ફિફ્થ વન ઇઝ રેક એન્ડ પિનિયન ટાઈપ, જે તમે ફિગરમાં જોઈ શકો છો. તો આ પાંચ ટાઈપના સ્ટીયરિંગ ગિયરબોક્સ યુઝ કરવામાં આવે છે અહીંયા સ્ટીયરિંગ મિકેનિઝમની અંદર, જેમાં ફર્સ્ટ વોર્મ એન્ડ વોર્મ વ્હીલ, જે ગિયરમાં ચેન્જીસ હોય છે, જેના ગિયરના ટીથ 30 ડિગ્રીએ મેચ થતા હોય છે. કેમ એન્ડ ડબલ રોલર, જે બહુ રેર કેસની અંદર યુઝ થાય છે, એ એગ્રીકલ્ચર વ્હીકલની અંદર યુઝ થતો હોય છે. વોર્મ એન્ડ નટ, જે પહેલાંની ઓલ્ડ વ્હીકલમાં યુઝ થતું હતું. રેસિપ્રોક્રેટિંગ બોલ ટાઈપ અત્યારની લેટેસ્ટ મોડર્ન વ્હીકલમાં યુઝ થાય છે. અને રેક એન્ડ પિનિયન, જે મિકેનિકલ ટાઈપ સ્ટીયરિંગ ગિયરબોક્સની અંદર યુઝ થતું હતું. તો આજે સ્ટુડન્ટ અહીંયા યુનિટ નંબર 6 ફ્રન્ટ એક્સલ એન્ડ સ્ટીયરિંગ મિકેનિઝમ તમારું કમ્પ્લીટ થાય છે. એની અંદર ક્વેશ્ચન્સ આપણે જે જોયા, તમને ફરીથી એકવાર રિપીટ કરાવી દઉં છું કે કયા કયા ક્વેશ્ચન્સ જોયા. સૌથી પહેલો ક્વેશ્ચન્સ આપણે જોયો હતો ફંક્શન ઓફ ફ્રન્ટ એક્સલ. સેકન્ડ ક્વેશ્ચન્સ જોયો આપણે ટાઈપ્સ ઓફ ફ્રન્ટ એક્સલ. થર્ડ ક્વેશ્ચન્સ આપણે જોયો સ્ટીયરિંગ લિંકેજની આકૃતિ, સ્ટીયરિંગ લિંકેજની ડાયાગ્રામ વિથ કોમ્પોનન્ટ. અને નેક્સ્ટ ક્વેશ્ચન્સ આપણે જોયો હતો ફિફ્થ વન ઇઝ સ્ટીયરિંગ જીઓમેટ્રી, જીઓમેટ્રીમાં કેસ્ટર એંગલ, કેમ્બર એંગલ, ટિમ્પિંગ ઇન્કલિનેશન, ટો ઇન ટો આઉટ, આટલા ક્વેશ્ચન્સ આપણે સ્ટીયરિંગ જીઓમેટ્રીમાં જોયા હતા. ધેન આફ્ટર નેક્સ્ટ ક્વેશ્ચન્સ જોયો આ ચેપ્ટરની અંદર, જે હતો જે સ્ટીયરિંગ મિકેનિઝમનો વર્કિંગ પ્રિન્સિપલ છે, કયા પ્રિન્સિપલ ઉપર વર્ક કરે છે સ્ટુડન્ટ, તો કે એકરમેન પ્રિન્સિપલ ઉપર વર્ક કરે છે, તેનો ક્વેશ્ચન્સ જોયો. નેક્સ્ટ ક્વેશ્ચન્સ આપણે આજે જોયો સ્ટીયરિંગ મિકેનિઝમના ટાઈપ, જેની અંદર મેન્યુઅલ ટાઈપ, હાઇડ્રોલિક પાવર સ્ટીયરિંગ ટાઈપ એન્ડ ઇલેક્ટ્રોનિક પાવર સ્ટીયરિંગ ટાઈપ. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન્સ આપણે કયો જોયા ચેપ્ટરની અંદર, તો કે ટાઈપ્સ ઓફ સ્ટીયરિંગ ગિયરબોક્સ. તો 9 થી 10 ક્વેશ્ચન સ્ટુડન્ટ આપણે આ ચેપ્ટરની અંદર કવર કરી લીધા. આજના બે ક્વેશ્ચન્સમાં તમારો પહેલો ક્વેશ્ચન એ રહેશે ટાઈપ્સ ઓફ સ્ટીયરિંગ મિકેનિઝમ, સેકન્ડ ક્વેશ્ચન તમારો એ રહેશે ટાઈપ્સ ઓફ સ્ટીયરિંગ ગિયરબોક્સ. નેક્સ્ટ હવે તમને એક વિડીયો પણ પાછળ બે મૂકું છું, જેની અંદર યુટ્યુબના જ વિડીયો છે સ્ટુડન્ટ, પણ તમને વધારે આઈડિયા આવે એના માટે મેં તમને ફક્ત ખાલી ડેમોન્સ્ટ્રેશન માટે મૂકું છું, જે એક મિકેનિકલ ટાઈપ સ્ટીયરિંગ ગિયરબોક્સ છે અને બીજું છે જે છે તે છે હાઇડ્રોલિક પાવર સ્ટીયરિંગ. બંને વિડીયો દ્વારા તમે ઇઝીલી સમજી શકશો
કે કઈ રીતના એકચ્યુઅલી વર્ક કરે છે. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે એટીએમની અંદર ચેપ્ટર નંબર 7 બ્રેક સ્ટાર્ટ કરીશું. થેન્ક યુ. આજ ડિસ્કસ કરેંગે સ્ટીયરિંગ.